જી રુઝાન જી આપ શું કહેવા માંગી રહ્યા છો? મને એવું છે કે અગર કોઈ જે આવે હેમા માલિની કોઈને એક્ઝામ્પલ લે છે, ભલે દિલ્હી હોય કે અમેરિકા હોય, 35 લાખ રૂપિયા ભલે 25 વર્ષને બચાવ્યા, દેટ મીન્સ કે એ બ્લેક મની કહેવાય ઇનડાયરેક્ટલી. કેમ? કારણ કે એને ક્યાંક ઇકોનોમીમાં યુઝ જ નથી થઈ રહ્યા પૈસા, અને એને એનું પણ ટેક્સ નથી ભર્યો, એટલે એને એ 35 લાખમાં તમે ટેક્સ ભરવો પડે. નાવી વોન્ટ એક્સપેક્ટ કે યોગ તારું ટેક્સ માફી, અને ટેક્સ માફીનું કે જે બી હતું એ લોકો પહેલા આઈડીએસ કે શું કાઢ્યું હતું જયારે લોકોએ ઇન્કમ ડિક્લેરેશન ના કરી, એટલે ઓબ્વિયસલી આપણે ખાલી બેન છે. હું એમાં બી નથી બોલતી કે ભાઈ લેડીઝ લેડીઝ છે એટલે એને જવા દઉં, એવું નથી મીન કરતી, પણ ઓબ્વિયસલી 35 લાખ હોય તો ઓબ્વિયસલી વેરી બિગ અમાઉન્ટ બોસ. 35 લાખ તો આજકાલ એક સ્મોલ બિઝનેસ વાળા પાસે બી એટલા નથી નીકળતા. જી વાંચન બેન શું કહેશો આપ? રુઝાનજીની વાતથી સહમત છો?